મિત્રો, દરેક લોકોની એવી પરિસ્થિતિ નથી હોતી અથવા તો એવી વ્યવસ્થા નથી હોતી જો ગામડામાં રહેતા હોય કે કોચિંગ ક્લાસ ટ્યુશન કરી શકે. તો એમના માટે ઘરે બેસીને તૈયારી કરવા સિવાય કોઈ બીજો રસ્તો હોતો નથી. તો એમને મદદરૂપ થાય મિત્રો, એ આશાથી આ વિડીયો બનાવેલો છે અને 100% મદદરૂપ થશે. તો મિત્રો, વિડીયો પૂરો જોવાની વિનંતી છે, કારણ કે કોઈ પણ વસ્તુ ઉતાવળમાં આપણે શીખી શકતા નથી. તો મિત્રો, કોઈ પણ પરીક્ષા પાસ કરવા માટે એમની તમારે રેગ્યુલર તૈયારી કરવી પડે છે. અને ખાલી તૈયારીથી નથી ચાલતું, પણ પ્રેક્ટિસ પણ થવી જોઈએ, કારણ કે તમને પણ ખબર પડવી જોઈએ કે આપણી તૈયારી કેટલે સુધી પહોંચી છે. અને સાથે સાથે રિવિઝન પણ થવું જોઈએ, કારણ કે લાંબા સમય સુધી તમારે તૈયારી કરવાની હોય છે. તો ઘણા બધા વિષયો વાંચેલા હોય છે, ઘણા બધા ટોપિક કરેલા હોય છે, તો મગજની અંદર એકારે બધું તમે યાદ ના રાખી શકો. એટલા માટે એમનું રિવિઝન પણ થવું જરૂરી છે. તો કઈ રીતે આ બધું કરવું એ આપણે વિડીયોની અંદર હવે આગળ જોઈએ. મિત્રો, સૌથી ઉપયોગી વસ્તુ છે કે એનો સિલેબસ. સિલેબસ તમને બધો ખબર હોવી જોઈએ કે સિલેબસની અંદર કયા કયા ટોપિક કરવાના છે. કોઈ પણ ટોપિક એવો ના રહી જવો જોઈએ કે જે સિલેબસમાં હોય અને તમારી નજર બહાર રહી ગયો હોય. અને આગળના વર્ષનું પેપરનું એનાલિસિસ કરી લો મિત્રો, કારણ કે એની અંદર તમને ખબર પડશે કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, કયા પ્રશ્નો વધારે પૂછાય છે, કયા ટોપિકમાંથી ઓછું પૂછાય છે, તમને કયા ટોપિક છે એ અઘરા લાગે છે, તમારા માટે કયો જે એવા ટોપિક છે જે તમારા માટે સહેલા છે અને તમે માર્ક્સ લાવી શકો છો. તો એકવાર સિલેબસ અને આગળના વર્ષનું પેપર છે એમનું એનાલિસિસ કરીને એના પછી તમે સમય નક્કી કરી લો કે આ વિષય મને અઘરો છે, આ વિષયમાંથી ઓછું પૂછાય છે કે વધારે પૂછાય છે. એ મુજબ તમે દરેક વિષયને સમય ફાળવી દો. એના પછી મિત્રો આવે છે વાંચવાનું ટાઈમ ટેબલ કઈ રીતે બનાવવું. હવે તમને ખબર પડી ગઈ કે અઘરા વિષય ક્યાં છે, સહેલા વિષય ક્યાં છે, તમને કયા વિષય અઘરા લાગે છે. તો તમને ખબર હશે કે તમારે કયા વિષયને વધારે સમય દેવાની જરૂર છે અને કયા વિષયને ઓછા ટાઈમ દેવાની જરૂર છે. તો એ વિષય વાઇઝ તમે સમય નક્કી કરી લો મિત્રો. અને એક ટાઈમ ટેબલ, સિમ્પલ ટાઈમ ટેબલ બનાવવું મિત્રો, અઘરું ટાઈમ ટેબલ ના બનાવવું, કારણ કે જો અઘરું ટાઈમ ટેબલ બનાવશો તમને કંટાળો આવશે અને આગળના દિવસનું વિચારીને જેમ થશે કે યાર કાલે પણ આટલું વાંચવાનું છે. બરાબર છે. તો એક સિમ્પલ ટાઈમ ટેબલ બનાવો અને એની અંદર નાના નાના ટાર્ગેટ રાખો. તો એ નાના ટાર્ગેટ સેટ કરો ડેઈલી, અને એ ટાર્ગેટ પૂરા ન થાય ત્યાં સુધી વાંચવાનું નક્કી રાખો કે આ ટાર્ગેટ પૂરો નહીં થાય ત્યાં સુધી અમારે વાંચવાનું છે. બરાબર છે. તો એ રીતે નાના ટાર્ગેટ સેટ કરો અને ટાઈમ ટેબલ બનાવો. અને એકનો એક વિષય મિત્રો દિવસ દરમિયાન ક્યારેય નહીં વાંચ્યા રાખો, કારણ કે એનાથી તમને કંટાળો આવશે અને અમુક સમય પછી તમે જે યાદ રાખતા હશો એ ઓછું થઈ જશે. તો એટલા માટે દિવસ દરમિયાન તમે મિત્રો એકથી વધારે વિષય છે એમને સેટ કરો. હવે મિત્રો, તમારું રેગ્યુલર રીડિંગ ચાલુ હોય તો હવે એની સાથે સાથે તમારે પ્રેક્ટિસ પણ કરવી જરૂરી છે, કારણ કે તમને ખબર પડવી જોઈએ કે તમારી તૈયારી છે એ કયા લેવલ સુધી પહોંચી છે, કેટલો સમય બાકી છે અને કેટલા સમયમાં તમારે હજી કેટલી તૈયારી કરવાની જરૂર છે. અને પોસિબલ હોય ત્યાં સુધી મિત્રો 6 થી 7 કલાક તો મિનિમમ વાંચવું, અને જો વધારે વાંચી શકતા હોય તો એ વધારે સારું છે, કારણ કે 1-2 હજાર જગ્યાઓની અંદર લાખો વિદ્યાર્થીઓ એપ્લાય કરે છે. તો મેક્સિમમ જેટલી કલાક વંચાય એટલું તમારે વાંચવાની કોશિશ કરવી. હવે પ્રેક્ટિસમાં એવું છે મિત્રો કે જો આપણે વાંચેલું હોય તો આપણે કદાચ ભૂલી જઈએ, પણ જો આપણા મિત્રો તૈયારી કરતા હોય ને એની સાથે જો આપણે ડિસ્કશન કરેલું હોય તો ડિસ્કશન છે મિત્રો એ વધારે સમય સુધી આપણને યાદ રહે છે. તો પોસિબલ હોય તો તમારા મિત્રો સાથે તમે ડિસ્કશન કરીને એ યાદ રાખવાની કોશિશ કરો. અને અઠવાડિયાની અંદર ઓછામાં ઓછા 2 મોડલ પેપર સોલ્વ કરો મિત્રો. અને એવો દાખલા તરીકે તલાટીનું પેપર સોલ્વ કરતા હોય તો 1 કલાકની અંદર પૂરું કરવાની કોશિશ કરો. અને જો બિન સચિવાલયની તમે પ્રેક્ટિસ કરતા હોય મિત્રો તો 2 કલાકની અંદર એ 200 માર્કનું પેપર હોય એને સોલ્વ કરવાની પ્રેક્ટિસ કરો. કારણ કે ડાયરેક્ટ એક્ઝામની અંદર જશો તો તમને ઘણી બધી પ્રોબ્લેમ છે એનો સામનો કરવો પડશે. પણ જો પહેલાં આવી બધી ભૂલો કરશો ને એ સુધારી લેશો પ્રેક્ટિસ દરમિયાન, તો એ તમારી પરીક્ષા માટે સારું રહેશે. એના પછી મિત્રો જરૂર પડે છે રિવિઝન કરવાની, કારણ કે ઘણા બધા સિલેબસ પ્રમાણે સબ્જેક્ટ હોય છે. તો એટલું બધું આપણે વાંચેલું છે એકસાથે આપણે યાદ નથી રાખી શકતા, એને આપણે વારે વારે જોવું પડે છે, એમનું રિવિઝન કરવું પડે છે. તો હવે એ યાદ કઈ રીતે રાખવું ને રિવિઝન કઈ રીતે સારી રીતે કરવું મિત્રો, તો પહેલાં વાંચો તમે, અને વાંચેલું તમે યાદ રાખવાની કોશિશ કરો. અને જે યાદ રાખેલું છે એમના ઉપરથી શોર્ટ નોટ બનાવો. એવું નહીં કે લખીને યાદ રાખો, પણ યાદ રાખીને લખવાની જે છે એ ટેવ પાડો. એટલે તમને જો યાદ રાખીને લખશો તો એ તમને વધારે યાદ રહેશે. અને શોર્ટ નોટ એ રીતે તૈયાર કરો મિત્રો કે તમે બીજી વાર જ્યારે શોર્ટમાં વાંચો ત્યારે તમને આખો ટોપિક છે સમજાઈ જવો જોઈએ. હવે તમે દિવસ દરમિયાન જેટલું વાંચેલું છે એમને દરરોજ સાંજે એકવાર જે શોર્ટ નોટ બનાવેલી છે એની અંદરથી રિવિઝન કરી લો, એટલે તમારો સમય પણ ઓછો બગડશે અને જે દિવસ દરમિયાન વાંચેલું છે એમના પર નજર પણ પડી જશે. એના પછી મિત્રો દર અઠવાડિયે તમે જે અઠવાડિયા દરમિયાન વાંચેલું છે એમનું રિવિઝન કરી લો, જે તમે શોર્ટ નોટ બનાવેલી છે એમાંથી. એટલે તમે ઓછા ટાઈમમાં અઠવાડિયાનું પણ રિવિઝન કરી શકશો. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો, જેથી કરીને જે લોકો ઘરે બેસીને તૈયારી કરે છે એમને મદદરૂપ થાય મિત્રો.